ઉપર જોઈએ તો લાઈક HMI ઇન્ટરફેસ કરે છે થ્રુ પોર્ટ્સ. એ તમે સમજે કે અલગ અલગ RS485 મોડબસ, RS232 મોડબસ, TCP/IP ઇથરનેટ હોય તો, પછી પ્રોફીબસ, પછી AI બસ. તો આવી બધી લેંગ્વેજીસ છે કે આપણે આમ પ્રોગ્રામમાં સમજવા બેસીએ ને તો એની જોડે કોમ્યુનિકેશનના સોફ્ટવેર પ્રમાણે ઢગલો પ્રોટોકોલ્સ આપી દીધા છે. તમારે કોમ 1 માં RS485 માં તમારે કઈ કઈ ડિવાઇસ સાથે જોડાવવું છે દરેકની લેંગ્વેજ એ લોકો અહીંયા આગળથી ડિફાઇન કરીને તમને આપે છે. સમજો છો? હવે આ કંપની વર્લ્ડ વાઇડ છે, ડેલ્ટા કે આ તો વિકોન, એટલે એ લોકોનો ટ્રાય શું હોય કે એમના એન્જિનિયર તમને છે ને બધા જ રેડી આપે કે તમે ક્યાંય અટકો નહીં, કે નહીં તો તમે એની વાપરો કેમ. એટલે વિકોન, ABB, આલ્ફા, પછી ઇમ્પોર્ટન્ટ ડેલ્ટા, બરાબર. એટલે એની જે લેંગ્વેજ હશે ને એ બાજુમાં આવશે અને એ લેંગ્વેજ તમે યુઝ કરી શકો, બરાબર. દેખાય છે? હવે એમાં એક મોડબસ છે જેની ઉપર આપણે આગળ જઈશું, બટ થોડું થોડું બદલું હું એટલે તમને વધારે આઈડિયા આવશે. સ્નાઇડર છે, બરાબર. એટલે સ્નાઇડર ની કોઈ ટેલવે ની PCB છે, ક્યાં તો આ મોદીકોન આ મોડબસ RTU ઉપર ચલાવવું હોય તો સ્નાઇડર સાથે કનેક્ટ થાય છે. સેમ રીતે ડેલ્ટા ની આપણે લઈ લઈએ તો ડેલ્ટાના બધા કંટ્રોલર જેની સિરીઝ આવી જાય છે એમાં આપણે કઈ સિરીઝ જોઈતી હોય, કોઈ ધારો કે DVP સિરીઝ, તો DVP સિરીઝ સાથે આને ડાયરેક્ટ અટેચ કરી શકું છું તો એ લેંગ્વેજમાં વાત કરશે, મને કઈ વાંધો નથી, બરાબર. એટલે હું એ પોર્ટ ઉપર કયા મીડિયા મતલબ પ્રોટોકોલ થ્રુ તમારો ડેટા આવશે એને અહીંયાથી ડિફાઇન કરું છું, બરાબર. એટલે એ બધા અલગ અલગ પોર્ટ્સ હું ડિફાઇન કરી શકું છું. એ ડિપેન્ડ કરે છે કે HMI કઈ છે, પોર્ટ 1 પોર્ટ 2 નહીં, બરાબર. હવે વાત આવે છે થીમ એન્ડ પેજ સિલેક્શન. એટલે સૌથી પહેલા તો તમે શું કરો છો, હું આની સાથે લાઈન સર જઈશ એટલે વધારે આઈડિયા. હવે આ પોર્ટ છે, બરાબર. પોર્ટ એ દરેક આવા પ્રોગ્રામ હોય એના પ્રોજેક્ટમાં કમ્યુનિકેશન છે, મતલબ એ એના વિંગ્સ છે જો ક્યાં ક્યાંથી એને અટેચ કરી શકો છો બહારની દુનિયા સાથે. તો અહીંયા બતાવે છે કે com1 com2. શું લાગે તમને? ના હોય તો પોસિબલ છે કે અહીંયા આગળ ડિલીટ બી કરી શકો છો એને, બરાબર. હું આને કાઢી બી શકું છું અને નવું એડ બી કરી શકું છું. હવે દરેક જેટલી લિમિટ હશે એટલું જ યુઝ થશે, હું વધારે તો કઈ કરી નથી શકવાનો. હવે હું com1 છે એને 485 માં હવે આપણે એક કામ કરીએ, ડેલ્ટાની PLC સાથે એને જોડીએ, બરાબર. તો ડેલ્ટા DVP સિરીઝ તો આ જોડાઈ ગયું, યસ, ઓકે. હવે વાત આવે છે કે હવે બીજો પોર્ટ જે હું ન્યુ કરું ક્યાં તો આને એડિટ કરું તો એને શેમાં જોડવું છે મારે, તો com2 RS485 મોડબસ, બરાબર. હવે વાત બે બેસે છે, મોડબસ હોય ને એમાં બહુ બધા લાગુ પડે છે પિક્ચર, જેમ કે યુ આર સેન્ડિંગ, યુ આર રિસીવિંગ. મતલબ મોડબસ નો પ્રોટોકોલ જ્યારે આપણે સમજીશું ને એનો લેક્ચર હશે એમાં તમને ખબર પડશે કે ભાઈ એક માસ્ટર હોય અને બાકી બધા સ્લેવ્સ હોય, બરાબર. તો આ બંને તરીકે વર્ક કરી શકે. તમે RTU માસ્ટર રાખો ત્યાં તો RTU સ્લેવ ઓલ ફંક્શન રાખો. આ વન બેઝ એડ્રેસ છે અને આ નોર્મલ. એ બી તમને મોડબસમાં ખબર પડશે કે કઈ રીતે વન બેઝ થાય કે 0 બેઝ થાય. એટલે ઓલ ફંક્શન સ્લેવ. હવે છે ને દરેક HMI વાઇઝ છે ને તમારે એ વસ્તુ યાદ રાખવી પડશે, કારણ કે ઘણી HMI એવું માને છે કે ભાઈ સામે વાળું શું છે મારે અહીંયા એ સિલેક્ટ કરવાનું છે. તો વિકોન ની બધી HMI આવશે ને એમાં એવું આવશે કે આ પોર્ટ પર મારે એ સિલેક્ટ કરવાનું કે જે સામે જે કનેક્ટ થવાનું છે. મતલબ અહીંયાથી હું સ્લેવ સિલેક્ટ કરીશ. ઓકે, તો અહીંયા એ ડિફાઇન થશે કે સ્લેવ સામે છે, એનો મતલબ તમારો પોર્ટ મતલબ તમારું HMI એની સાથે માસ્ટર તરીકે વર્ક કરશે, ઓપોઝિટ. ત્યારે તમે ત્યાં સામે સ્લેવ સિલેક્ટ કરો છો. સો એન્ડ સો બધામ છે, તમે અહીંયા માસ્ટર સિલેક્ટ કરો મતલબ ત્યારે તમારો પોર્ટ ઓર ડિવાઇસ છે ને એ તમારું સ્લેવ તરીકે વર્ક કરશે. હવે RS485 એમાં એ સિમ્પલ જ છે કે ભાઈ માસ્ટર એ માંગે અને સ્લેવ તમને આપે, તો એ પ્રમાણે એનો બિહેવિયર હશે. એટલે એ સિલેક્ટ કરવામાં બહુ ધ્યાન રાખવું પડે. હવે એવી રીતે અલગ અલગ આમાં ઇથરનેટ બી છે, તો ઇથરનેટમાં બી હું TCP/IP બી સિલેક્ટ કરી શકું છું અને બધું સિલેક્ટ કરી શકું છું અહીંયાથી, બરાબર. તો એ પ્રમાણે સિલેક્ટ કરવાનું. હવે ઓફકોર્સ 485 માં TCP/IP ના ચાલે તો એમાં ના જ સિલેક્ટ થઈ શકે, એટલે એવી રીતે સિલેક્શન કરવાનું. પછી આ બધી જ વસ્તુ જે છે ને જેમ કે HMI નંબર સો એન્ડ સો, હંમેશા જ્યારે HMI નો પોર્ટ એ પોતે માસ્ટર હોય છે ને ત્યારે એને સ્લેવ આઈડી ની જરૂર નથી હોતી, પણ જ્યારે તમે એને સ્લેવ બનાવો છો ને મતલબ સામે વાળો માસ્ટર છે
ત્યારે હંમેશા તમારે કમ્પલસરી આ જેમ કે આ માસ્ટર કર્યું મતલબ તમારી સ્લેવ બન્યું ત્યારે તમારે અહીંયા આગળ સ્લેવ આઈડી લખવો બહુ કમ્પલસરી. એનો મતલબ એ થયો કે સામે માસ્ટર છે તો આવા 5 HMI હું લગાવું છું તો એકને 1 નંબર એકને 2 નંબર આપું છું તો સ્કેનરમાં જેમ 1 2 3 4 આપો ને એવી રીતે જ વર્ક કરે. સ્લેવ આઈડી આ 1 રાખીશ તો જે 1 ઉપર એનો ડેટા મોકલશે. બાકી માસ્ટર અહીંયા આગળ હું ગમે તે નાખીશ તો એવી રીતે નહીં લે. એ ધ્યાન રાખવું જરૂરી છે. એના પછી આ કોમ2 ઉપર મતલબ હવે આ કોમ્પોર્ટમાં ડિફાઇન કરેલું છે કે કોમ2 ક્યાં આવે છે. કોમ2 ની પિન ડિફાઇન કરેલી છે. મોટા ભાગે આવી રીતે આપી જ દેશે. RS485 1 ઉપર એના 1 પોર્ટ ઉપર A અને 6 નંબર ઉપર B છે. હું એ કનેક્ટ કરીશ એટલે આ પોર્ટ કનેક્ટ થઈ ગયો RS485 સાથે. હવે એમાં કોમ તો હંમેશા એક સિરિયલ કમ્યુનિકેશન હોય ને એ આ બેઝિક ડિટેલ થી જ ચાલતું હોય છે. 485 and 232 શું છે તો એ તમને એના લેક્ચરમાં હશે કે ભાઈ એ વોલ્ટેજ લેવલ્સ અને ડિફરન્સ છે. મતલબ છે હાર્ડવેર ની વસ્તુ પણ એક નોર્મ સેટ કર્યા છે એ પ્રમાણે એ વર્ક કરે છે કે RS485 ડિફરન્શિયલ જે 232 પોઝિટિવ નેગેટિવ પર ચાલે છે સો એન્ડ સો. બોર્ડ રેટ તો બીટ કેટલી અપડાઉન કઈ સ્પીડમાં થશે એ અહીંથી બીટ રેટ થી નક્કી થાય. એની સ્ટોપ બીટ 1 છે, એની ડેટા બીટ 7 છે કે 8 છે. અને પેરિટી મતલબ જે ડેટા ગયો એનું પેકેટ પરફેક્ટ ગયું કે નહીં એ જે ચેક મૂકો અંદર તો ઇવન કરો તો ઇવન જાય, નન કરો તો એ ચેક ના થાય. એ બધું ફંક્શનાલિટી અહીંથી થાય. અને આ ટાઈમ આઉટ એક એવી વસ્તુ છે કે જેમ કે વેટ ટાઈમ આઉટ તો ભાઈ તમારું માસ્ટર છે તો કોઈ બી તમે ક્વેશ્ચન પૂછ્યો છે તો એને જવાબ આવવામાં 300 મિલિસેકન્ડ સુધી તમે રાહ જોશો નહીં જુઓ એવું નથી તો એ રિલાયબલ ડેટા આવશે. પછી રિસીવ ટાઈમ આઉટ છે. રિસીવ ટાઈમ આઉટ એટલે તમે જે મતલબ આ રિસીવ થાય છે એની વાત છે બરાબર. વેટ તો કેવી વસ્તુ છે કે પછી એ નેક્સ્ટ ફ્રેમ મોકલતા રાહ જોશે એની વાત છે. રિટ્રાય ટાઈમ આઉટ રિટ્રાય કાઉન્ટ મતલબ હંમેશા આવું મોડબસ ની બધામાં એવું બહુ જરૂરી છે કે તમે ફ્રેમ મોકલો છો ને એનો જવાબ આવે જો જવાબ નથી આવતો તો એ ફરી રિટ્રાય કરશે. તો એવું કેટલી વાર કરશે તો 2-3 વાર કે બની શકે કોઈ નોઇઝ ઇન્ટરપ્શન ના લીધે વચ્ચે ફ્રેમ અટકી ગઈ તો એ ફરી પૂછશે એવું કરે. હવે એવું બહુ બધી વાર બી કરી શકાય અને એનો નુકસાન ફાયદા બહુ બધા છે એ કોમ્યુનિકેશન ઉપર આધાર રાખે. પછી રિટ્રાય ટાઈમ આઉટ એક વાર ક્વેશ્ચન પૂછે ને પછી 3 સેકન્ડ સુધી રાહ જોશે આનો મતલબ એ થાય. ડિલે ટાઈમ મતલબ એક ફ્રેમ પછી રિટ્રાય કરવામાં આટલો ટાઈમ લેશે બરાબર. કન્ટિન્યુઅસ લેન્થ ને મેક્સિમમ સ્પાન તમારે જરૂર પડતી નથી એટલે આ બધા ફંક્શન બી પરફેક્ટ હોવા જરૂરી છે. જો તમે આને સેટિંગ ગમે તે કરી નાખો ને હલમ ડુલમ અને ડેટા લાંબેથી આવતો હોય ટાઈમ લેતો હોય તમે ના તો ડેટામાં એરર આવી રાખે તમને ખબર બી ના પડે. એવી રીતે આ બધું વર્ક કરે. તો દરેક હાર્ડવેર પોર્ટ એને તમે જે અટેચ કરો છો એના પ્રોટોકોલ અને સામે કઈ ડિવાઇસ લાગે છે વીકોનમાં સામેની ડિવાઇસ નું ડિટેલ્સ અહીં નાખવાની છે અને એના કયા ફંક્શનાલિટી તમે સેટ કરો છો કોમ્યુનિકેશન એ બધું અહીંયાથી ડિફાઇન બરાબર. So, the work on interface through ports. બરાબર